નમસ્કાર મિત્રો, હું છું ગૌરવ રાણીંગા અને આપ છો વેધર ઓફ ઇન્ડિયા ચેનલ પર. મિત્રો, સમગ્ર ઉત્તર ગુજરાત જ્યારે વરસાદની રાહ જોઈ રહ્યું છે ત્યારે બનાસકાંઠાના દાંતામાં આજે બપોરે 2:30 વાગ્યાના સુમારે કુદરતનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું ને ભારે તોફાન સાથે તોફાની વરસાદ તૂટી પડ્યો હતો. ભારે પવન, મિની વાવાઝોડા સાથે, અને આ વાવાઝોડાએ વૃક્ષોનો શોથ વાળી લીધો હતો. મહાકાય વૃક્ષો પણ આ વાવાઝોડા સામે ટક્કર ઝીલી ન શક્યા અને જમીનદોસ્ત થતાં જોવા મળ્યા હતા. અત્યારે તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્ય કે કઈ રીતે મોટું મહાકાય વૃક્ષ વાવાઝોડા સામે ટક્કર ન ઝીલી શકતા જમીનદોસ્ત થઈ ગયું, નીચે પડી ગયું છે. અને આ રીતે કુદરત સામે મનુષ્ય ફરી એકવાર વામણો પુરવાર થાય. આપણે વામણા પુરવાર થઈ રહ્યા છીએ અને તોફાની વરસાદ પડી રહ્યો છે ગાજવીજ સાથે. તો આ રીતે આગળ પણ વરસાદની શક્યતાઓ રહેલી છે અને વરસાદના વિસ્તારના પ્રમાણોમાં વધારો થશે તો તેની ખાસ અપડેટ અને આગાહીઓ આપણી ચેનલ પર આવે છે અને આગળ પણ આપણે આપવાના છીએ. તો ખાસ જોવાનું ચૂકશો નહીં. આ વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી અપડેટમાં. આભાર.